Hello guys, this is Rutik Patel and welcome to the my channel Child Guruji. તો આજે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ મોસ્ટ આઈએમપી ટોપિક એવો ટાઈમ ટેબલ વિશે ચર્ચા કરવાના છીએ. તો કોઈ પણ વિદ્યાર્થી હોય છે કે જેને પોતાના ભવિષ્યમાં પોતાનો ગોલ અચીવ કરવો છે, જે તેને ધાર્યું કરવું છે, તો તેને એક જ કામ કરવું પડે કે પોતાના શિડ્યુલ વાઇઝ અથવા તો પોતાનો જે ટાઈમ ટેબલ તેને બનાવ્યો છે તેના આધારે તેને ચાલવું પડે ને તો ને માત્ર તો જ તે તેના ગોલ સુધી અથવા તો કે પોતાના જે ધાર્યું તે કરવા માગે છે ત્યાં સુધી પહોંચી શકે છે. તો આપણે જે ટાઈમ ટેબલ બનાવ્યું છે તે ટાઈમ ટેબલ જોયા પહેલાં આ 4 પ્રશ્નોનો જવાબ તમને ખબર હોવી જોઈએ તો જ આ ટાઈમ ટેબલ તમારે જોવાય, બાકી આ ટાઈમ ટેબલ તમારે કોઈ કામનો થશે નહીં. તો ચાલો પહેલાં પ્રશ્ન સોલ્વ કરીએ અને ત્યારબાદ આ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બાજુમાં આપેલા બેલ બટનને ઓન કરી દેજો, જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલાં. તો ચાલો જોઈએ. સૌપ્રથમ ક્વેશ્ચન છે કે કોના માટે કે ટાઈમ ટેબલ તમે બનાવો છો તો કોના માટે ટાઈમ ટેબલ હોવું જોઈએ એ તમને ખબર હોવી જોઈએ. તો એવું નથી કે ટાઈમ ટેબલ ફક્ત અને ફક્ત માત્ર 10મા ધોરણના વિદ્યાર્થીઓ માટે અથવા તો 12મા ધોરણના વિદ્યાર્થીઓ માટે, ઇવન એવું કહી શકાય કે બોર્ડના એક્ઝામના વિદ્યાર્થીઓ માટે જ હોય છે. આ વાત તદ્દન ખોટી છે, હું તે સ્વીકારતો નથી. આ ટાઈમ ટેબલ એ 10મા ધોરણ માટે પણ હોય છે, 5મા ધોરણના વિદ્યાર્થી માટે પણ હોય છે અને કોઈ વિદ્યાર્થી ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી છે તો તેના માટે પણ હોય છે. દરેક માટે આ ટાઈમ ટેબલ હોય છે, પરંતુ આ ટાઈમ ટેબલના ભાગ અલગ હોય છે. કઈ રીતે? તો ચાલો સમજાવો કે ધારો કે કોઈ 10મા ધોરણનો વિદ્યાર્થી ટાઈમ ટેબલ બનાવે છે તો તેને તેના ટાઈમ ટેબલમાં 5 થી 6 કલાક સ્ટડી હોય, એકાદ કલાક તેને રમવાનો હોય, અડધો કલાક ટીવી જોવાનો હોય, 5 થી 6 કલાક સ્કૂલ હોય, 7-8 કલાક તેને સૂવાનું હોય, 2 કલાક જેવું જેને ઓફલાઈન ક્લાસીસ હોય છે, એ બધાની તેને ચર્ચા હોય છે. અને જ્યારે એ જ રીતે આપણે 10મા ધોરણના વિદ્યાર્થીને ભૂલીને 5મા ધોરણના વિદ્યાર્થીની વાત કરીએ તો જ્યારે 10મા ધોરણના વિદ્યાર્થીમાં 6 કલાક સ્ટડી હતું, પરંતુ 5મા ધોરણના વિદ્યાર્થીમાં ફક્ત કેટલું છે? 3 કલાક જ સ્ટડી હશે. તેને ઓછો ભાર હશે, પહેલાં કરતાં વેટેજ આને ઓછો આવવાનો, આનો માઇન્ડ પાવર હજી થોડું ઓછું છે માટે આનો વેટેજ ઓછો હશે. આને કેટલું હોય? 3 કલાક સ્ટડી હોય, જ્યારે આને 3 કલાકની સામે જ બીજા 3 કલાક રમવાના હોય, 2 કલાક ટીવી જોવાનું હોય, 8 થી 9 કલાક આને સૂવાનો, અને સૂવાનો સમય પણ થોડો વધુ મળે, રમવાનો સમય પણ વધુ મળે. એ જ રીતે 10મા વાળાને એ બધું ઓછું મળે છે, થોડો સ્ટડી ટાઈમ વધુ હોય છે. બીજો પ્રશ્ન છે કે કેટલા સમય માટે? તો તમે જાણો છો કે આપણા ભારતમાં તહેવારોની કોઈ કમી નથી. અઠવાડિયે, મહિને તહેવારો આવતા જ હોય છે, તેની રજાઓ પણ પડતી હોય છે. અને આ તહેવારો છોડો તો તમે તમારા મામાના ઘરે જતા હશો અથવા તો ફોઈ ફૂવા બધાના ઘરે જતા હશો, અથવા તો ભગવાન ના કરે એવું થાય પરંતુ તમે કોઈ વખત બીમાર પડી ગયા તો આ ટાઈમ ટેબલનો ભંગ થતો હોય છે, બરાબર? તો આવા સમયે તમે ટાઈમ ટેબલ 1 વીક, મેક્સિમમ 2 વીક, એનાથી વધારે ટાઈમ ટેબલ બનાવવો જોઈએ નહીં. હું માનું ત્યાં સુધી તમારે ટાઈમ ટેબલ વધારેમાંથી વધારે 1 વીકનો જ બનાવવો જોઈએ, સોમથી શનિ એન્ડ રવિવાર સુધીનો. સોમથી રવિવાર સુધીનો ટાઈમ ટેબલ બનાવી દીધો અને બીજો ટાઈમ ટેબલ નવો બનાવવાનો રવિવારે સાંજે, આવતા સોમવારથી રવિવાર સુધી માટે. તો આ રીતે જો તમે ટાઈમ ટેબલ બનાવશો તો તમને ખબર હશે કે આવતા અઠવાડિયામાં કયા તહેવારો આવે છે, આવતા અઠવાડિયામાં મારે કોઈના ઘરે જવાનું છે, મારી તબિયત કેવી છે, બધી તમને ખબર પડશે, જેથી તમે તમારો ટાઈમ ટેબલ કમ્પ્લીટ બનાવી શકો છો. તો બીજા પ્રશ્નનો જવાબ આવ્યો તમારો કે 1 વીક માટે ટાઈમ ટેબલ હોવો જોઈએ. ત્રીજો પ્રશ્ન છે કે શું હોવું જોઈએ? ઘણા લોકો વિદ્યાર્થીઓ એક મોટિવેશનલ વિડીયો જોઈ લીધો હોય તો ટાઈમ ટેબલ બનાવી દે કે આજે 10 કલાક સ્ટડી, રોજ 10 કલાક સ્ટડી, પરંતુ તે થતું નથી. પરંતુ ટાઈમ ટેબલમાં શું હોવું જોઈએ? તો કોઈ 10મા ધોરણના વિદ્યાર્થીની હું વાત કરું તો ટાઈમ ટેબલમાં આશરે 6 કલાક સ્ટડી હોવી જોઈએ, બરાબર? અંદર રમવાનું, વાંચવાનું, ઓનલાઈન ક્લાસીસ, ઓફલાઈન ક્લાસીસ, ટીવી જોવાની, ન્યૂઝપેપર વાંચવાના, ઘરવાળા સાથે વાતો કરવાની, લંચ, ડિનર, બ્રેકફાસ્ટ, સૂવાનું, આ બધું જ ટાઈમ ટેબલની અંદર ઇન્વોલ્વ હોવું જોઈએ. તો ને માત્ર તો જ તમે આ ટાઈમ ટેબલ પ્રમાણે ચાલી શકો છો, નહીં તો આ ટાઈમ ટેબલ પ્રમાણે તમે ચાલી શકતા નથી. ચોથો આપણો છે કે ટાઈમ ટેબલનો ફાયદો શું? આ ટાઈમ ટેબલ તો તમે બનાવી દીધો, પરંતુ આ ટેબલનો ફાયદો શું? તો આ ટાઈમ ટેબલનો એક અને માત્ર એક જ ફાયદો છે, તમે તમારો ગોલ અચીવ કરી શકો છો. જો તમે તમારા આ ટાઈમ ટેબલ પ્રમાણે જેટલા સમયનો તમે બનાવ્યો છે એટલા સમય સુધી જો તમે તમારા ટાઈમ ટેબલ પ્રમાણે ચાલ્યા તો તમે તમારો ગોલ અચીવ કરી શકો છો, ફાઇનલ અને 100%. તો ચાલો જોઈએ હવે ટાઈમ ટેબલ કયો આપણે બનાવ્યો છે, કેવી રીતે છે, તો ચાલો જોઈશું મિત્રો.
વિડીયો. સૌ પ્રથમ છે 6 વાગે જાગવાનું. 6 વાગે નોર્મલી 10મા ધોરણનો વિદ્યાર્થી હોય અથવા 7મા 8મા ધોરણનો વિદ્યાર્થી હોય તો પણ તેને 6 વાગે તો સવારે જાગી જ જવું જોઈએ. બહુ વહેલા આપણે ના કહી શકીએ. 6:30 સુધી તે શાંતિથી આરામથી બ્રશ કરી લે, થોડો ફ્રેશ થઈ જાય આરામથી. 6:30 થી તેને 8 વાગ્યા સુધી એટલે કે 1.5 કલાકનો સમય છે, 1 કલાક ને 30 મિનિટ તેને લેવાનો છે હાર્ડ સબ્જેક્ટ. કેમ હાર્ડ સબ્જેક્ટ? કે તેને રાતની 7 થી 8 કલાકની નીંદ લીધી છે, તેનું મગજ એકદમ ફ્રેશ છે. હાર્ડ સબ્જેક્ટ એટલે કયો સબ્જેક્ટ? જે ગણિત છે, વિજ્ઞાન છે, સમાજ વિદ્યા છે, જે લાંબા સબ્જેક્ટ છે, જે તમને હાર્ડ પડે છે, તે સબ્જેક્ટ આ સમયમાં લેવાના છે 1.5 કલાકના સમયમાં. બીજું છે 8 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી, એટલે કે તમે ચા નાસ્તો કરો છો, બ્રેકફાસ્ટ કરો છો, ચા નાસ્તો કરો, દૂધ પીતા હોય, જે કરતા હોય ઇવન, પણ 30 મિનિટમાં તમારે આ બ્રેકફાસ્ટ કરવાનો છે. 8:30 થી 12 વાગ્યા સુધી તમને હાલ તો ઓનલાઈન ક્લાસીસ ચાલુ છે. આમ તો સ્કૂલ હોય પરંતુ હાલ તમે ઓનલાઈન ક્લાસીસ ભરો છો તો 8:30 થી 12 વાગ્યા સુધીમાં તમારે ઓનલાઈન ક્લાસીસ ભરવાની થશે ફાઇનલ. ત્યારબાદ 12 વાગ્યા સુધી ઓનલાઈન ક્લાસીસ અને 12 વાગ્યાથી 2 વાગ્યા સુધી લંચ કરો અને સૂઈ જાઓ. 12 વાગ્યાથી 12:30 સુધી તમારો લંચ પતી જાય, અડધો કલાકમાં આરામથી લંચ કરી લો અને ફરીથી 1.5 કલાક તમને સૂવા મળે છે. આરામથી 1.5 કલાક મન ફ્રેશ કરીને સૂઈ જાઓ, જેથી તમે તમારું સવારનું યાદ કરેલું યાદ રહે. ત્યારબાદ 2 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી તમે અહીંયા સૂઈ ગયા છો તો ફરીથી 1.5 કલાક તમારું મગજ એકદમ ફ્રેશ હશે. 1.5 થી 2 કલાક મગજ ફ્રેશ રહેવાનું છે. માટે 1 કલાક ને 30 મિનિટ એટલે કે 1.5 કલાક તમે ફરીથી હાર્ડ સબ્જેક્ટ લો, જેમાં ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ પણ લઈ શકાય અથવા તો ગણિત, વિજ્ઞાન, સમાજ વિદ્યાનો તમે તેમાં હાલ સમાવેશ કરો. જેમાં 1.5 કલાક તમે કેવો સબ્જેક્ટ લેશો? હાર્ડ સબ્જેક્ટ લેશો, ભારે સબ્જેક્ટ લેશો કે જે તમને નથી ફાવતો. ત્યારબાદ 3:30 થી 5 વાગ્યા એટલે કે કોઈ પણ તમારે ઓફલાઈન ક્લાસીસ, તમે ટ્યુશન ક્લાસીસ જતા હો છો તે તમારે 1 કલાકનો હોય છે, પરંતુ આપણે 1.5 કલાક ગણ્યું છે, જેમાં તમારે જવાનો સમય, આવવાનો સમય, વચ્ચે મિત્રો સાથે વાતો કરવાનો સમય પણ ઇન્વોલ્વ થઈ જાય છે. તો જેમાં 3:30 થી 5 વાગ્યા સુધી ઓફલાઈન ક્લાસીસનો સમય આવે છે. ત્યારબાદ છે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી રમવાનો સમય. તમે ઘરે આવ્યા, ટ્યુશનથી આવ્યા હોય તો થોડું થાકી ગયા હોય, માઇન્ડમાં થોડો સ્ટ્રેસ હોય તો 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી આરામથી બહાર ફરો, ગાર્ડનમાં ફરો, મિત્રો સાથે બેસો, રમો, કંઈ પણ કરો, પણ બહાર ફરો. હાલ સ્ટડી કરવાની નથી. ત્યારબાદ 6 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી એટલે તમે રમીને આવ્યા, હાથ પગ ધોયા, ત્યારબાદ 6 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી તમારે સ્ટડી કરવાનું છે. પણ કયું સ્ટડી કરવાનું છે? ઇઝી સબ્જેક્ટ. કેવું સબ્જેક્ટ લેવાનો છે? ઇઝી સબ્જેક્ટ લેવાનો છે, જેમાં તમે ગુજરાતી છે, હિન્દી છે, સંસ્કૃત છે, ઇંગ્લિશ છે, આ બધા સબ્જેક્ટનો સમાવેશ કરવાનો છે, જેથી તમારે હાર્ડ સબ્જેક્ટની સાથે સાથે આ ઇઝી સબ્જેક્ટ છે તે પણ આવી જશે. ત્યારબાદ છે 7:30 થી 8:30 સુધી લંચ ટાઈમ હશે. 7:30 થી તમે શાંતિથી વાંચી લીધું, ત્યારબાદ 7:30 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી લંચ કરો. તમે સાથે સાથે ટીવી પણ જુઓ અને 1 કલાક સુધી આરામથી ફ્રેશ બેસો, ઘરવાળા સાથે વાતો પણ કરી લો. ત્યારબાદ 8:30 વાગ્યાથી 10 વાગ્યા સુધી ફેવરેટ સબ્જેક્ટ, બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. રાત્રે તમારું માઇન્ડ એકદમ થાકેલું હોય છે, તમને વાંચેલું કંઈ યાદ રહેતું નથી. આ સમયમાં વાંચેલું યાદ 10 થી 15% જ રહે છે બીજા સબ્જેક્ટના પ્રમાણમાં, બીજા સમયના પ્રમાણમાં. તો આ સમય તમે તમારો ફેવરેટ સબ્જેક્ટ વાંચવા લો, જેથી તમને તેમાં રસ વધશે અને રસ વધવાના કારણે તમને વાંચવાનું વધુ યાદ રહેશે. તો આ સમય તમે ફેવરેટ સબ્જેક્ટ લો. તો આ થયો આપણો દિવસનો ટાઈમ ટેબલ. અને આ રીતે જો તમે ટાઈમ ટેબલ નિભાવશો તો તમે કુલ સમય દિવસનો 6 કલાક ફાળવ્યો હશે તમારા સ્ટડી માટે, જે તમને અહીંયા મેં સમજાવ્યું. તો પણ તમને ખબર પણ ના પડીને 6 કલાક થઈ ગયા. જે તમે 1.5 કલાક હાર્ડવર્ક સવારે, ત્યારબાદ 1.5 કલાક બપોરે સૂઈને ઉઠ્યા પછી, 1.5 કલાક આવશે ઇઝી સબ્જેક્ટ જે સાંજે રમવા ગયા હતા ત્યારબાદ, અને 1.5 કલાક આવશે ફેવરેટ સબ્જેક્ટ જે રાત્રે. આમાં તમે જુઓ છો કે આ હાર્ડ સબ્જેક્ટ 1.5 કલાક છે તે તમે રાત્રે સૂઈને ઉઠ્યા હો તો તમારું માઇન્ડ ફ્રેશ હોય. બપોરે 1.5 કલાક છે તે તમે બપોરે સૂઈને ઉઠ્યા છો માટે માઇન્ડ ફ્રેશ હોય. સાંજે 1.5 કલાક છે જે તમે રમીને આવ્યા છો એટલે તમારું માઇન્ડ ફ્રેશ હોય. અને સાંજે 1.5 કલાક છે જે તમારો ફેવરેટ સબ્જેક્ટ છે, જે લંચ પછી તમે ટીવી જોયા પછી વાંચો છો એટલે તમારું ફ્રેશ માઇન્ડ હોય. તો આપણે એવા સમયે આ સબ્જેક્ટના વાંચવાના ટાઈમ ગોઠવ્યા છે કે જે સમયે તમારું માઇન્ડ એકદમ શાંત હોય, એકદમ ફ્રેશ હોય, જે સમયે તમે વાંચેલું વધારે યાદ રાખી શકો છો. જેમાં હાર્ડ સબ્જેક્ટના 3 કલાક, ઇઝી સબ્જેક્ટના 1.5 કલાક અને ફેવરેટ સબ્જેક્ટના 1.5 કલાક. તો હાર્ડ સબ્જેક્ટને કઈ રીતે વાંચવા, ઇઝી સબ્જેક્ટને કઈ રીતે વાંચવા,
આ બધાનો વિડીયો આપણે આપણા ચેનલ પર પહેલાંથી જ મૂકી દીધેલો છે અને તે તમે ના જોયો હોય તો ઉપર આઈ બટનમાં તમને લિંક મળી રહેશે, તો તેમાંથી તમે જોઈને આરામથી સાંભળી શકો છો. તો ચાલો મિત્રો, આજે બસ આપણું ટાઈમ ટેબલ અહીંયા સુધી. હું આશા રાખું છું કે તમે આ ટાઈમ ટેબલ બનાવશો અને આ ટાઈમ ટેબલ બનાવ્યા પ્રમાણે તમે આગળ વધશો અને તમે તમારો ગોલ એચીવ કરશો. તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ બટનને ઓન કરી દેજો, જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય હિન્દ અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી.